હાલમાં લોકડાઉન ચાલી રહ્યું છે ત્યારે ગરીબોની સેવા માટે અનેક સેવાભાવી સંસ્થાઓ આગળ આવી છે। દીવના બટુક હનુમાન અને દો યાર ગ્રુપ દ્વારા પરપ્રાંતીય શ્રમિકોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં દાળ, ચોખા, તેલ, કઠોળ વગેરેનું વિતરણ કરાયું। આ અંતર્ગત દીવ નગરપાલિકા કાઉન્સિલર આરતીબેન રવિન્દ્ર જેઠા બારિયા તેમજ તેજસભાઈના હસ્તે લોકોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું। આપણી ફરજ છે કે આપણે આપણા સિટી પૂરતું ને આપણા ગામ પૂરતી બને એટલા પબ્લિકને મદદરૂપ થઈએ। અત્યારે અમે જે લોકોને મદદ કરી રહ્યા છીએ તે હકીકતે સાવ જરૂરીવાળા વ્યક્તિ છે, જેને અત્યારે હાલમાં આવક કાંઈ નથી અને આ લોકડાઉનને લીધે જે પોતાના ઘરમાં રહેલા છે એવા લોકોને જરૂરી લોકોને બને એટલી મદદ કરવાની કોશિશ કરી રહ્યા છીએ। કીટ અમે પહોંચાડીએ છીએ, અનાજની, મેડિસિન કીટ અને અન્યથા જે લોકોને ઉપયોગીતા થાય એવી વસ્તુઓ અમે પહોંચાડીએ છીએ અને દીવની અંદરમાં આજની તારીખમાં એક પણ પોઝિટિવ કેસ નથી, જેના માટે ધન્યવાદ અમે કલેક્ટર શ્રી સલોની નિરાય, એસપી શ્રી ડેપ્યુટી કલેક્ટર શ્રી હરમિંદરસિંહ મજૂરી કામ કરવા માટે આવ્યા હતા ને અચાનક લોકડાઉન થયો કોરોના વાયરસના હિસાબે ને એમાં અમારે લોકડાઉનના હિસાબે કંઈ મજૂરી કામ ચાલતું નહોતું। અત્યારે અમે એમને બેઠા હતા, એમાં રાશનને બધું ખૂટી ગયું હતું, એમાં ગોગલાનો સ્ટાફ સેમ સ્વરૂપ આવ્યો ને રાશનને બધું પૂરું પાડ્યું અમારું।